જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું છું ધાર્મિક પુરોહિત. આપણે સૌ જાણીએ છીએ એમ હવે નવા વિક્રમ સંવત 2076ની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે આ આવનારું નવું વર્ષ દરેક રાશિના જાતકો માટે કેવું રહેશે તે જાણીએ. હવે વાત કરીએ મિથુન રાશિ વિશે. મિથુન રાશિમાં શનિગ્રહની વાત કરીએ તો નવા વર્ષની શરૂઆતમાં આપની રાશિથી સાતમા સ્થાનેથી તે ભ્રમણ કરશે, જે આપને આપની કોઈ કસોટી હોય તેમાંથી બહાર લાવવામાં મદદરૂપ થશે. કાર્યક્ષેત્રમાં લાભ જણાય, વિદેશ કાર્ય આગળ વધે. આ સમય દરમિયાન શનિ ભગવાનની ઉપાસના આપણને વિશેષ ફળ અપાવે. ગુરુગ્રહની વાત કરીએ તો નવા વર્ષની શરૂઆતમાં આપની રાશિથી સાતમા સ્થાનેથી તે ભ્રમણ કરશે. ધનરાશિનો ગુરુ આપને સ્વપરાક્રમી બનાવશે. સ્પર્ધાત્મક પરિણામ હોય તેમાં આપને મધુર પરિણામ ચાખવા મળે. યાત્રા, પ્રવાસ, પર્યટન જો આપ કરતા હોય તો સાચવવું. હવે સામાન્ય રીતે વાત કરીએ તો આ વર્ષ દરમિયાન આપને આર્થિક પ્રશ્નોનું મધુર પરિણામ જણાય. યાત્રા, પ્રવાસમાં સાચવવું. પારિવારિક સુખ છે તે તમને સારું જણાય. ભૌતિક વસ્તુઓની પાછળ વર્ષ દરમિયાન ખર્ચ વધારે જણાય. આપના કોઈ અંગત પ્રશ્નો હોય તેનું નિરાકરણ આવે. તેમજ આ વર્ષના અંતમાં આપને કોઈ સારા સમાચારની પ્રાપ્તિ સંભવ બને. આરોગ્ય વિશે વાત કરીએ તો આપનું આરોગ્ય છે તે એકંદરે સારું જળવાઈ રહેશે. આભાર.